દાદા, મારા નાથા દાદા, ભાગ્યનો ભેરું, ગોધારાનો આધાર મારો બાપ કમલેશ, મારા ભીખા દાદા, આ તો દુખ્યાની દેવી, દુખ્યાનો દાદો. બધાને મારી વિનંતી છે મારા વાલા, રાતની અંદર એક પહોર વયો ગયો સાહેબ, 2 વાગી ગયા. મનુભાઈ બેનો સમય છે અને દાદાના ભુવા મારે બાઘાભાઈ, સગન દાદાના ભુવા બાઘાભાઈ, સગુર દાદાના ભુવા મારે બેનજીભાઈ, નાથા દાદાના ભુવા મારે બીજલભાઈ, કમલેશ બાપાના ભુવા ભીખાભાઈ અને છેલ્લે મારા ભીખા દાદાના ભુવા અમારા પ્રકાશભાઈ. આ મિત્રો જે ઉભુતાસ ને એને ઘડીક ઉભા કરો અને ગાદલું નાખો અને ભુવાઓને, મારી નાચના ભુવાને બધાને બેહાડો બા. ભૈયાઓ દાદા, ભૈયાઓ બધા જ્યાં મારી નાચના ભુવા હોય, કોઈ મારા પરમાર માતા હોલિયા પરિવાર, જ્યાં મારો વાઘેલા પરિવાર હોય, જ્યાં મારું સારોલિયા પરિવાર બેઠો હોય, એમને બધાને ઉભા કરી અહીંયા દાદાના સાનિધ્યની અંદર લાવો. મિત્રો જગતમાં કીધું ને, આંગણે બાંધી પરબડી, નિત પંખીડા પાણી પીવે, પોતી મીઠલો મેરામરનો હસડો આવી જાય ને, અને ઈ આજ મારી નાચ પ્રબળી પવિત્ર બની જાય હો. એ મારી નાચ, આવો આવો મારી જગતમાં આવો મારા બાપ. મારી નાચો આ ધારગણીની જગ્યામાં
મારી નાઈટ ઉતરે આ ધારગણીના વેરાણ વગડાની અંદર મારી નાઈટ તો કડવો કાંટો લાગવા દઉં ને બેટા તો તમને દાદા સગનની દેવીને ઘોઈટ લાગી જાય સગનની દેવીને ઘોઈટ લાગી જાય દેવીને ઘોઈટ લાગી જાય આ મારા બાપ સગનની વસ્તી હા મારા બાપ સગનની વસ્તી હા મારા બાપ સગનની વસ્તી હા અરે મારી નાચ બેટા આ ધારગણીની જગ્યાની માથે મારી નાચનો ભાવ રાખો ને મારી નાચનો ભાવ રાખો ને ગાયની શીંગડી ઉપર રાઈનો દાણો ટકે ત્યાં સુધી તો મારી હમી સુરતા બાંધો ને દાદા સગન દાદા સકુર અને એથી મારો બાપ નાથા દાદા મારી લાયના જગ્યાની અંદર જો મનની ન કરી દો તો એકી ધારગણીના ધીંગડા ધણીને એકી ખોઈટ લાગી જાય હો ધણીને એકી ખોઈટ લાગી જાય હો કારણ કોઈ બી માણસ એમ કેતો હોય સાહેબ કે આપણું હાલે જગતમાં સાહેબ આપણું નથી હાલતું કોઈ બી માણસ એમ કેતો હોય કે મારી કીધી થાય પણ જગતમાં આપણી કીધી નથી થતી આ ધારગણીની જગ્યાની અંદર મારા બાપ સગનની કીધી થાય મારા દાદા સકુરની કીધી થાય મારા બાપ નાથાની કીધી થાય હો મારા દાદા કમલેશની કીધી થાય મારા બાપ ભીખાની કીધી થાય આપણે એમ કહેતા હતા ને હું રસ્તામાં હતો ભાઈ મને વાત કરી મંજીભાઈ જેમ મને એમ થોડોક વહેલા હેર પ્રોગ્રામ શરૂ કરવો છે એવી આશા બધાને હતી સાહેબ
હા ફોનમાં વાંચતા હતી વેલા હેરાવો વેલા હેરા આપણે શરૂ કરીએ સાહેબ પણ આપણે કીધી ન થઈ સાહેબ આપણું ધાર્યું ન થયું મારા બાપ સગનની કીધી થાય મારા દાદા સકુરની કીધી થાય મારા બાપ નાથાની કીધી થાય પણ બેટા મારી કીધી કરો ને મારા દાદા સગનના રામા જો ને મારી દેવી વિહળીના રામા જો ને આ ધારંગણીની જગ્યાની અંદર જો કડવો કાંટો લાગવા દઉં ને તો મને દોહરિયા વડલાની દેવી મારા દાદા નાનિયા ભડિયાની દેવીને ખોટ લાગી જાય એ મારી નાય કોઈને રાવો બનવા દો કોઈને દયતડો બનવા દો આ જગત ની અંદર માથે તો લાગ્યા ના લાખ કોઈને લેવા દો બેટા કોઈ લાલવાથી બને કોઈ ફૂલવાથી લાગ્યાનો લાગ માંડે ને કોઈ મારી નાચની હામો કોઈ મારી વસ્તીની હામો બેટા આ જગતમાં જો ધારગડીનો શેમાડો સાંડવા દઉં ને તો તમને નાનિયા ભડિયાની દેવીને ખોટ લાગી જાય હો ભડિયાની દેવીને ખોટ લાગી જાય હો ભડિયાની દેવીને ખોટ લાગી જાય હો બાપો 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 દેવી મારા બાપા નાનિયા ભડિયાની દેવી મારી માં ગેલડી મારી માં મેલડી ઓ મારી માં હુરમોય મારી બાટલા ના સાસરની દેવી અરે મારી લાજ મને દાદા નાનિયા ભડિયાની દેવી મને ગેલડી મેલડીને હું ટપોરો પાડો છો કોઈ મારી મેલડી હામો ભાવ રાખો મારી ગેલડી હામો ભાવ રાખો આ ધારંગણીની જગ્યાની અંદર હાડા તેંડીનું મળદું આવે ને બેટા અને જેથી તો મળદા બેઠા નો કરી દઉં તો તમને દાદા નાનિયાની દેવીને ખોટ લાગી જાય નાનિયાની દેવીને ખોટ લાગી જાય નાનિયાની દેવીને ખોટ લાગી જાય મળે મારા બાપ સગનની દેવી મારા બાપ સગનની દેવી મારા બાપ સગનની દેવી ભડિયાની દેવી
મારી નાચ માણસ કહે છે ને કે દુઃખ સિવાય દેવી મળે સુખમાં તો બધા યાદ કરે મારી નાચ પણ દુઃખમાં જે ધર્મ કામ કરે છે ભીખાભાઈ એની હું વાત કરું આ વસ્તી છે ને આ ધારંગણીની જગ્યાની અંદર આંખે આંધળે કાને બેરી અને દંદશની ખબર નથી બાપ મારા દાદા સગરની માથે મારા બાપ સકુર માથે મારા દાદા નાખ્યાની માથે જ્યારે દુઃખ લખ્યું છે કેવું દુઃખ જગતમાં ઊંચું જોવે આપ નીચી જોવે ધરતી ધરતીમાં કોઈ ધણી નથી ક્યાં ભાયું ક્યાં મસડા ક્યાં મારી દેવી મારી ગોવિંદપરાની જગ્યાની દેવી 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 કરતા તૈણે વિયા ગયા એક આયા હો ભાઈ આ વિધાનના લેખ તો જુઓ તમે બાગાભાઈ આ વિધાતાના લેખ જુઓ ત્રાંબા પત્રે જેને લેખ લખ્યા છે વિધાતાને આગળ જેને કરાર કર્યા કાયદા કર્યા છે એ મારા નાથ મારા વિધાતા તને ગોઠે એમ કરજે હો પણ એકદી મને સગૈયાને સકુરિયાને મને નાખ્યા ને એક મારી દેવીનું જો મને મોઢું જોવા દીધું હોત એ ગોવિંદપરાની જગ્યાની અંદર મારી પૂતળી બેઠી છે ને મારી નનામી બાળકી બેઠી મને જો એનું મોઢું જોવા દીધું હોત મારા આત્માને સદગતિ થઈ જાતો હે મારી દોહરિયા વડલાની દેવી મારી ગેલડી મેલડી મારા ભાડલાના સાસરની દેવી મને જગતનો ઓશિયાળો રાખ્યો તે મને જગતની અંદર મને રોતો સકન્યાને સકુરિયાને રાખ્યા વિધાતાના લેખ હતા ને સાહેબ પોતાની દેવી હાલી નીકળી છે આ વસ્તીની વાહે હાલી મારા સગન્યા જગતમાં ઓછાળું ટકોરો પાડી આ જગત ની અંદર તું આહુડા પાડીમાં બેઠા પણ ગોવિંદપુરાની જગ્યાની અંદર મારી વસ્તી મને માનેસ ને મારા ખોખલા મંડળે દર્શન કરવા આવે છે ને મારી વસ્તી બેટા મારું વસન છે વિહળીનું જા મારા સકૈયા મારા સકુરિયા મારા નાખ્યા એ ધારંગણીની જગ્યાની અંદર હું સ્વયં પાવો રસાવી દઉં આજ જેમ મારા મઢડે પંખીડા ઉતરે છે ને એમ ધારંગણીના સીમાડે તારી દેરીએ જો પંખીડાને નો ઉતારું અને જગતમાં હાસા મોતીનો જો સારો ન દઉં ને તો મને વિહળી મને ગેલડીને ઘોઈ લાગી લાવો વિહળી મને ગેલડીને ઘોઈ લાગી લાવો વિહળી મને ગેલડીને ઘોઈ લાગી લાવો
બોલિયા ગુણના ખતરી મારા બાપ સકનિયા મારા બાપ સપુરિયા બાપ સપુરિયા એ મારી નાચ કોને કેવી દુઃખની વાતો મારા દાદા સગનની જે સેવા હતી મારા બાપ સપુરની જે સેવાયું હતી ને મારા દાદા નાચ્યાની સેવાયું હતી ઊંચું જોવે આપ નીચી જોવે ધરતી ભીખાભાઈ જગતમાં કોઈ ધણી નતો રહ્યો હોય એને આ તારગણીના સીમાડાની અંદર પોતાના બસના હાટો કાળી મજૂરી કરવા આવ્યો જાય છે કદાચ મારી દેવીને વાત રાખવી છે ક્યાં ભાઈઓ ક્યાં દેવી ક્યાં પોતાના બસડા ખેડૂએ હાકલો માર્યો કે એ ભાઈ સગન સકુરભાઈ મારા નાચ્યા ભાઈ આ કુવાની અંદર મોટર કાઢવી છે આ કવાની અંદર મારી મોટર મારે ઉતરીશ ને મારે બહાર કાઢવી છે ભાઈ થોડીક મદદ કરો ને થોડીક સેવા કરો ને ભાઈ હાલો ને ઓહો બા એને ખબર નથી કે કાળ માથે મારી માથે આંટા મારી રહ્યો છે તઈને ભાઈની માથે સગનભાઈ તમે એક કામ કરો સુકુરભાઈ તમે તઈને છે ને મારો નાથો ભાઈ આ કવાના કાંઠે જે મંડાણ માંડ્યા છે ને આ નાડું પકડી રાખો આ દોરડું પકડી રાખો અને પોચે હું ઉતરી જાઉં બાપ ખેડૂત છે ને સાહેબ આંખે આંધળો છે એને ધનદેશ ની ખબર નથી કે તેણે થી આ કવો મારો ગોદારો કરી નાખશે આ કવાની અંદર આનો કાળ લખ્યો છે અને કવો ગોદારો થઈ જાય પણ ખેડૂને ખબર નથી મારી નાખતો સગનભાઈ સગનુભાઈ મારા નાચ્યા તમે અહીંયા કવાના કાંઠે ઉભા રહ્યો અને ખેડૂત કે હું પોતે કવામાં ઉતરું છું લાઈને દોરડું બાંધ્યું ખેડૂત કુવાની અંદર ઉતરો છે તળિયે આવ્યો છે પણ મારા બાપ સગન ને અને એક દી મારા બાપ સકુર ને એક દી મારા ભાઈ નાખ્યા અને કાળની ઘડિયું માથે આટા મારે છે એનું કાળનું સોઘડિયું એને મૂકતું નથી તેને કવાના કાંઠે ઉભા ઉભા દાંત કાઢે છે વાતો કરે છે સાહેબ એની કરેલી કમાણી એની સેવા ક્યાંય વહી નથી થતી હો ભાઈ મારા બાઘાભાઈ મારા વેલજીભાઈ મારા બીજલભાઈ એની સેવા કઈ જાતી નથી કુવાને કાંઠે તઈને ઉભા છે ખેડૂએ તળિયે લાઈન બાંધી અને પાટડીથી લાઈન સટકી ગઈ હો સાહેબ એ લેનનો ઝોટો લાગી ગયો એને આંસકો લાગ્યો સાહેબ લેન સીધી કુવાના તળિયે વહી ગઈ આંસકો લાગ્યો મંડાણ ભાંગ્યો અને તઈને ભાઈ નાડા થોડા મૂક્યા નહીં ને સાહેબ નાડાની હારે ઢહડા ગયા ને પોતે કુવાની અંદર પોતે તઈને પડી ગયા છે કાક દુઃખ પીડ્યા છે મારા બાપ સગન ને કાક દુઃખ પીડ્યા છે મારા બાપ સકુરિયા ને કાક દુઃખ પીડ્યા છે મારા નાખ્યા
ગોજારા કુવાની અંદર તડભી તડભી જેને જીવડા કાઢ્યા છે. આખા ગામની અંદર હાહાકાર મચી ગયો. એના દીકરાઓને દીકરીઓને કુટુંબને ખબર પડી ગઈ સાહેબ ગોળાના પાણી હુકાઈ ગયા, પોતાના રાંજા ધાન હુકાઈ ગયા. ઓ મારા બાપ સગાઈ ગયા, મારા બાપ સગુરિયા અને એકદી મારા બાપ નાખ્યા. મને કવામાં ઉતારી વરત વાઢ્યા ને, તમને દગો દીધો ને તમે તઈ નહીં. પણ મારા દાદા નામ્યા બળિયાની દેવી બોલી મારા બાગલા કે મારા સગનાએ કેમ જીવડો કાઢ્યો. મને એકથી મને દોહરિયા વડલાની દેવી મને વિયોળીને ખબર હતી હો કે કેમ મારો સકુરિયો મરી ગયો, કેમ મારો નાખ્યો જોઈ ગયો. પણ બેટા આ ધારંગણીના સીમાડાની માથે અને કોઈ મારા સગનિયાના પાળીએ આવે અને કોઈ મારા સકુરિયા દાદાના પાળીએ આવે અને કોઈ મારા નાખ્યાના પાળીએ આવે તો ચાર ઘડી તો સુરતા મારી હામી બાંધે અને કોઈ વાંજ્યું આવે બેટા અને દીકરાના દાન ન થઈ તો બેટા અને કદાચ ના હાડા તીન નું મળતું તો આ ધારંગણીની જગ્યામાં આવે અને કોઈ મારી નાઈટ નો દીકરો હોશિયાર આહુડા પાડે અને કદાચ હાડા તેંડીના મળતા સગીતમાં જો બેઠા ન કરું ને તો તમને સગીન્યાને કોઈ લાગી જાવો, તમને સગીન્યાને કોઈ લાગી જાવો, તમને સગીન્યાને કોઈ લાગી જાવો. મારા દાદા સબૂર, મારા દાદા સબૂર. મારા બિસ્લા મારા સકુરિયા હામે અગર ભાવ તો રાખતું આજ બાપ મારા બિસ્લા મારા સકુરિયાની કીધી કરી દે. આ જુગ જાય કે જુગનો પાયો વિયો જાય. આ ધારંગણીની જગ્યાની અંદર સકુરિયાની દેવી તો બોલી બીજું બોલવા ઊભી થાવ અને એકદી મારા લખેલા ખોટા થવા દો અને એકદી મારા વેલજીડા મારા દીકરા મારા વેલજીડા તારા કપાળે કંકુના દઉં ને જો એકદી એને મૈસના થવા દઉં ને તો દાદા સકુરિયાને ઘોઈટ લાગી જાય, દાદા સકુરિયાને ઘોઈટ લાગી જાય, દાદા સકુરિયાને ઘોઈટ લાગી જાય. હા દાદા સકુર દાદા, દાદા સકુર દાદા, દાદા સકુર દાદા. મારી વસ્તી આ તેણે કુવાની અંદર હમાઈ ગયા ને પણ કેદી મારો બાપ સકુરિયો કેદી અમર વાતો કરતો હતો મારા વેલજીડા બેટા આ તો ધારંગણીનો સીમાડો છે હો. પણ એકદી કોઈ દેહ પરદેહની અંદર મારી વસ્તી અને કદાચ દુઃખનું વાદળું બેહી જાય
અને એ જગતની અંદર મારા વેલજીડા મને સકુરિયાના હાકલો મારજે જા અને પડદેની ઘડીની વાટ ન લઈ લઉં અને એક દી મારી વસ્તીનો તો ઓછાળો આહુડું લૂસવા હાઈલો ન જાવ ને અને પડદેની ઘડીઓ લેતો તો પાછો પડી જાવ અને કદાચ મારી વસ્તીને તો ઓછાળો આહુડું પડવા દો અને જગતમાં તો ઓછાળા આહુડાનો હિસાબ ન લઈ લો ને તો વેલજીડા મને દાદા સકુરિયાને ખોટ લાગી જાવ દાદા સકુરિયાને ખોટ લાગી જાવ દાદા સકુરિયાને ખોટ લાગી જાવ આ મારા બાપ સકુર દાદા આ મારા બાપ સકુર દાદા सकुरिया मारा बापा सकुरिया तू क्या रोकानो मारा बाप सकुरिया सकुरिया आ दादा बापो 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 તો વર્ષો હાંકવાની વાતો છે જુગ હાંકવાની વાતો છે મારા વાલા મોટા ભાઈ આપણે દેવી પૂજતા હોઈએ એટલે દેવીની છેલ્લી રાત હોય ને વિહાભાઈ ત્યારે આપણે દેવીને કહેતા હોય દેવીને કરારમાં નાખતા હોઈએ જોવું તમે દેવીના કરારમાં ભૂવો પડી જાય દેવીના કરારની અંદર જોશી પડી જાય વસ્તીને ન ઓળખે પછી એના ભુવાને ઓળખે ને એના જોશીને ઓળખે કરે ભુવો પડિયાર ને માણ્યો હોકારી થાંભલી વાળો એની દેવીને કે માડી ખાવા ઉતરીશ ને હતું કે માડી ખાવા ઉતરી હોય તો જગતમાં હેમાળાની હામી નજરો રાખતી નહીં હો હેમાળો તારેથી સેવાય નહીં તારે મુડકી કણકો ખાવો હોય ને માડી તારે પાલી જાહેર ખાવી હોય ને તો આંખો બંધ કરીને ન ખાતી આંખો ઉઘાડી રાખજે હે મારા બાપ સગન મારા બાપ સપોત અને એક દી મારા દાદા નાખ્યા તને કોઈ કરારમાં નથી નાખતા
પણ જગતની અંદર જો તે બાવડા ઝાલ્યા હોય ને અમર રાખડીઓ બાંધી હોય ને, એક દી મને બાગલાની હારે વાતો કરી હોય, એક દી મારા વેલજીના હારે વાતો કરી હોય, અને એક દી મારા બીજલાની હારે તો વાતો કરી હોય. કઈ લે આજ તારે કહેવાનો સમય છે. પછી બરસીમાં ઉગશે દી તો તારો કહેવાનો બગાડ નહીં રહ્યો. મારા બાપ સગન્યા કઈ લે તારી વસ્તી આવી છે, તારી નાત આવી છે. આજ આ ધારંગણીની જગ્યાની અંદર તને તેલનો ટચકો દીધો છે ને, એક શારાનાની અગરબત્તી દીધી છે ને, તને બે નાળિયેર આપ્યા છે ને, તો તારી વસ્તી આજ ભેગી થઈ છે. પણ કાલ કડવો કાંટો વાગવા દેતો નહીં મારા બાપ સગન્યા. અને એક દી મારા બાપ સકુરિયા કહી લે છે મારા દાદા નાખ્યા. કડવો કાંટો વાગવા દેવાય નહીં મારા બાપા સગન્યા, મારા બાપ સકુરિયા. તારી વસતી આંખે આંધળી કાન દેવી તને તન દશની છોકરું પડે નહીં મારા બાપ સગન્યા, મારા બાપ સગન્યા હાલની સગન્યા હાલની. બાપો બાપો સોરું બને પણ માવતર કમાવતર થવાય બાપા નાથિયા નાથિયા તું જારો ગણો હો, જારો ગણો હો. હા મારા દાદા નાથિયા, હા મારા દાદા નાથિયા. ઘડી ઘડી મોઘેરો ને મારા દાદા મારી નાય કર્મે લીખા કેતાર બધી સઠી ના સુકે જ નહીં.
એ મારા કમલેશભાઈ આવા લેખ લખ્યા હતા તે આવા ત્યાં લેખ લખાવ્યા હતા મારા કમલેશિયા ભાઈઓ સોડ્યા માવતર સોડ્યા દેવી સોડી કારણ કમલેશિયો મારો કાળી મજૂરી કરતો લાટેવો વેરાણ વગડાની અંદર કાળી મજૂરી કરવા પોતે દાડીએ વયો ગયો છે કોઈ ખેડૂ આવીને એમ કે ભાઈ ખાતરના ગાડા ભરવા છે કોઈ ખેડૂ એમ કહે છે ભાઈ તારે દાડીએ આવવું મરે ક્યારે નેદવા આવવું છે અને કોઈ માણસ એમ કે મારા કમલેશિયા ને કમલેશિયા મારી વાડીની અંદર તારે દવા છાંટવા આવવું છે ભૂખ્યાનું પાતું લેવા મારો કમલેશિયો ખંભે પપ નાખી ઈ વણની અંદર દવા છાંટે છે ખેતરની અંદર દવા છાંટતો હતો ને અને મોઢે ઉમસ આવી કોઈ માણસ પૂછે કમલેશિયા તે કઈ દવા વાળા છે બેટા તે કઈ ખાધું તો નથી ને કે ના રવાડે રવાડે મારા કમલેશિયાને દવા સડી ગઈ મરી નાખ હાલો હાલો મારા માવતર મને દવાખાને લઈ લો મને કમલેશિયાને દવા સડી છે હો અમરેલીનું દવાખાનું બાપો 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 આ મારા વિહાભાઈ ની મોતા અરે મારી વસ્તુ